वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने जय। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर्व सातमो तरंग 32मो सद्गुरु आधारानंद स्वामी चालू प्रसंग लखी रहिया छे। डुमाणा गाम में भगवान श्रीहरि पधार्या, त्या पधरामणी करी छे। श्रीहरि के परे चरण में तेही पुर के हरिजन मूर्ति जोई घन श्याम की अति आनंद भये मन। श्री हरि के चरण में तेही पुर के हरिजन श्री हरि के परे चरण में तेही पुर के हरिजन मूर्ति जोई घन श्याम की अति आनंद भये मन। डुमाणा गामना हरिभक्तो भगवान श्रीहरिना चरण में पड़िया। घनश्याम प्रभुनी मूर्ति जोईने सहुना मन में अत्यंत आनंद थयो। श्रीहरि सर के तेरहे उतारा सब कुकराय। डुमाणा गामनी भागोळ में सर एटले सरोवर, ए सरोवरना किनारे भगवान श्रीहरि अने सौ संतो भक्तोने उतारो करावियो। मध्यान्हनो समय थयो त्यारे डेरा अने चंदनी तणावी दीधा। बधानी पासे सीधू हतुं तेथी सहु रसोई बनावा लाग्या। दरबारो पोतपोताना अश्वो माटे घास वेचातुं लाव्या। जे जे चीज वस्तुओनी जरूर पड़ती हरिभक्तो ते बधुं वेचातुं लाव्या। बधा ज हरिभक्तो श्रीहरिनी आज्ञा प्रमाणे हेतथी रहेता हता। आगळ पत्रो महाराजे लख्या हता एमां खास उल्लेख कर्यो हतो, खर्ची माटे रूपिया जोड़े लईने आवजो। तेते गामना संघो आव्या छे, महाराजनो संघ घणो मोटो थयो छे, उतारा करी दीधा। दरेक हरिभक्तोए पोतपोतानी रीते वस्तु वगैरे लावी अने रसोई वगैरे शरू करी दीधा। भगवान स्वामीनारायणना समयना उत्सवों अने उत्सवनु आयोजन एटले के मैनेजमेंट अने त्यारनी व्यवस्था शास्त्रों में जेने वाची होय ए कल्पना पण न करी सके एटला मोटा कार्य भगवान स्वामीनारायणना वचने करीने त्यारे सहज थया छे। उत्सवों के समया भव्य बनी सके पण दिव्य तो ज बने। समाज में डिसिप्लिन होय, डेडिकेशन होय अने डिवोशन होय, 3D आ जीवन में अत्यंत जरूरी है। डिसिप्लिन, हमणानी नानी वात तमने करूँ, अत्यारे वड़ताल में हिंडोळा उत्सव चाले छे। थोड़ा दिवस पहला हिंडोळा उत्सवनु उद्घाटन थयुं। वड़तालना गादी पीठाधिपति 1008 आचार्य श्री राकेश प्रसाद जी महाराज पण हाजर हता।
સંપ્રદાયના મૂર્ધન્ય સંતો, પૂજ્યપાદ ગુરુજી અને મોટા મોટા બધા સંતો હાજર હતા. ઉદ્ઘાટનમાં દરેક સંતોનો એક સૂર હતો કે મહારાજના સમયમાં હિંડોળા ઉત્સવ થયા ત્યાર પછી આજે આટલા વર્ષો પછી, 200-200 વર્ષ પછી આવો સારો ઉત્સવ વડતાલમાં થઈ રહ્યો છે હિંડોળા માટેનો. પણ એમાં ખાસ કરીને સંતોએ ઉલ્લેખ કર્યો છે કે શ્રીજી મહારાજના સમયમાં 12 બારણાનો હિંડોળો નિષ્કુળાનંદ સ્વામી બનાવ્યો, શ્રીજી મહારાજ 12 બારણે ઝૂલ્યા હતા. સંપ્રદાયના ઉલ્લેખ પ્રમાણે એ સમયમાં 3 લાખ હરિભક્તો ભેગા થયા હતા. કેટલા કેટલા વર્ષ પહેલાંની વાત છે? શાસ્ત્રોમાં એનું વર્ણન છે, તમે વાંચો. એટલા હરિભક્તો હતા, ભીડ એવી જામી હતી, ભેટ સામગ્રી એટલી આવતી હતી, મહારાજ મૂંઝાયા શું કરવું. 12 બારણે મહારાજે 12 રૂપ ધારણ કર્યા. 12 બારણામાં 12 રૂપ શ્રીજી મહારાજે લીધા અને લાકડી લાંબી રાખતા, કોઈ હાર ઊંચો કરે એટલે લાકડીથી મહારાજ લઈ લેતા. આવી રીતે હરિભક્તોની સામગ્રી ભેટ ઉપહાર સ્વીકારતા. હવે આપણા મગજમાં લાગે કે નહીં 3 લાખ માણસો હશે? એની પાછળ ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો સંતોને ભક્તો એનું ડેડિકેશન, ડિસિપ્લિન. મહારાજના સમાચાર મળે કે ઉત્સવ માટેનું આમંત્રણ છે, ગામો ગામના ભક્તો કામ પડતા મેલી અને ઉત્સવ માટે નીકળી જતા. ગઈકાલની કથામાં આવ્યું હતું 10,000 હરિભક્તો છે મહારાજની સાથે. કેટલા? હવે આ તો નવું ગામ. હવે 10,000 હરિભક્તો માટે જો ગામમાંથી વ્યવસ્થા કરવાની થાય તો કોઈ ગામ ઉતારો આપે? માટે આપણો આ લોયાધામ પરિવાર પણ અત્યારે આખા અમેરિકામાં એક દિવ્ય સુગંધ પ્રસરાવી રહ્યો છે. ટેક્સાસથી લઈ કેનેડા સુધી, લંડન સુધી લોયાધામ પરિવારના હરિભક્તો, એના દિવ્ય જીવન, એની સારી સારી વાતો મહાન સંતો દ્વારા સાંભળવા મળે ને ત્યારે ચોક્કસ ગુરુજીના હૃદયમાં એટલો આનંદ થાય છે, અમને સંતોને પણ એટલો આનંદ થાય છે. તમને બધાને ફરીવાર વિનંતી, બસ આપણા કપાળમાં ચાંદલો છે, ગળામાં કંઠી છે, આપણને તો ગૌરવ થાય, ગુરુજીને પણ ગૌરવ થાય ને એવું આપણું જીવન જીવીએ. કદાચ તમે ક્યારેય સાંભળ્યું નહીં હોય, આપણે ત્યાં કોઈ પણ પૂજા થાય ને, કોઈ પણ પૂજન, એમાં 3 વસ્તુ હોય, ચંદન, કંકુ અને ચોખા. ચંદન શા માટે છે? ભગવાનના કપાળે, ગુરુજીના કપાળે, સંતો કે માતા પિતાના કપાળે ચંદનની અર્ચા કરીએ એટલે પૂજન પૂરું? એનાથી પૂજન પૂરું ન થાય. ચંદનની પાછળ અ બિગ મેસેજ બિહાઇન્ડ ધેટ. કયો મેસેજ છે? ચંદન જેમ આપણે ગુરુજીનું પૂજન કરીએ તો ભાવના એવી છે, ગુરુજી આ ચંદન તમારા કપાળે જેવી શીતળતા આપે છે, હું મારા જીવન દ્વારા, મારા વાણી દ્વારા, મારા વ્યવહાર દ્વારા તમારા હૃદયમાં આવી શીતળતા કાયમ આપીશ, આ એનો મેસેજ છે. કંકુથી ચાંદલો કરીએ છીએ, મંત્રાર્થ સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથ શત્રુણામ બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ. કંકુથી ચાંદલો કરવો એનો અર્થ છે વિજયી ભવ, તમારું મસ્તક સદા ઉન્નત રહે. પણ એ ચાંદલો આપણે કરી વિનંતી કરીએ છીએ, હે ગુરુજી આજે આપને જેમ ગૌરવ છે, અમે બધા આપની સાથે છીએ, પણ અમારા જીવનથી, વાણીથી, વર્તનથી, વ્યવહારથી કાયમ માટે આપ મસ્તક ઊંચું રાખી શકો એવું જીવન અમે જીવી તમને ગૌરવાન્વિત કરીશું. આ ચાંદલાનો મેસેજ છે. ચોખા, એનું તો નામ છે ખબર છે ને, અક્ષત. કુશળ કુંવરબાઈ મહારાજ માટે ચોખા લાવ્યા એટલે મહારાજે હાથમાં લીધા, મહારાણી હતા, અને નખથી ચોખા ફોલી શ્રીજી મહારાજ માટે લાવતા.
આજે પણ કિશનભાઈ કુશળ કોરબાના રજવાડાના દર્શન કરવા જેવા છે. કેટલું મોટું રજવાડું, એના મહારાણી નખથી ફોલી ડાંગર મહારાજ માટે લાવ્યા. મહારાજે ખોબો ભરી સંતોને પૂછ્યું, સંતો આ શું છે? એટલે બધા સંતો બોલ્યા, મહારાજ ચોખા છે, મહારાજ ચોખા છે, મહારાજ ચોખા છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, સંતો મહારાજ તો ચોખ્ખા જ છે, તમારે બધાએ આ ચોખા જેવા ચોખ્ખા થવું પડશે. આ શ્રીજી મહારાજની વાત, તમારે બધાએ આ ચોખા જેવા ચોખ્ખા થવું પડશે, ત્યારે મહારાજની હથેળીમાં આવશો. અક્ષત મેસેજ છે, આપણે પૂજન કરીએ છીએ ને, કપાળમાં અક્ષત લગાવીએ છીએ ને, એનો ભાવ એવો છે કે આ ચોખા એટલે કે અક્ષત અણી શુદ્ધ છે, એટલા માટે આપના કપાળ સુધી પહોંચે છે. એમ અમે આપની અનુવૃત્તિમાં અણી શુદ્ધ વર્તી અને આપના હૃદય સુધી, આપના મસ્તક સુધી કાયમ માટે અમે સ્થિર થશું, આપને કાયમ માટે ગૌરવ મળે એવું જીવન જીવીશું. ભગવાન સ્વામિનારાયણના આશ્રિતોમાં આ ભાવના એટલા મોટા પ્રમાણમાં હતી, એટલે દરેક હરિભક્તો પોતપોતાના ઉતારા કર્યા અને પોતપોતાના ઉતારામાં રસોઈનું કામ શરૂ કરી દીધું. મને એક વાતનો ખૂબ આનંદ થયો, જિજ્ઞેશભાઈ કહી દઉં, તમે પણ નોટિસ કરી હશે, ગઈકાલે કિશન ભગતના ભાઈ પ્રમોદભાઈના ઘરે મહાપૂજા હતી. તૈયારી કેવી હતી? બધી તૈયારી કિશનભાઈએ કરેલી. દુઃખ થાય, અમેરિકામાં મહાપૂજા માટે તમારે ઝઘડા થયા છે, પૂછવા સ્વામીને, ધ્યાન સ્વામી જાણે. મંદિરમાં મહાપૂજા હોય, ફૂલનો હાર કરવાનો હોય, ટ્રસ્ટીઓ કે સ્વામી ફૂલના હારના $24 થાય, કહેવાનું મન થાય તો મૂર્ખાઓ મહાપૂજા શું કામ ગોઠવો છો? ભગવાન માટે એક હાર નથી બનાવી શકતા, ત્યાં તમને ખર્ચો દેખાય છે તો મહાપૂજા શું કામ બનાવો છો? મંદિર બંધ કરી દો, તાળા મારી દો, મોજ કરી લો. ખરેખર આ સાચી વાત કરું છું. ફૂલ લાવવા માટે ઝઘડો થાય, જૂનો પૂજાપો હોય, મહાપૂજાનો ક્રમ છે, એકવાર અમુક પૂજાપો વપરાઈ ગયો હોય એ પૂજાપો ફરીવાર ન વાપરી શકાય. આપણે ત્યાં બધી ડીશ બે વાર વાપરે છે નીલકંઠ સ્વામી, ખબર છે ને તમને? જે હનુમાનજી ગણપતિજી મહારાજનું પૂજન થયું હોય શાસ્ત્ર પ્રમાણે, એ પૂજાપાથી શ્રીજી મહારાજનું પણ પૂજન ન થાય. મંદિરોમાં પણ આવી વ્યવસ્થા નથી હોતી, હરિભક્તોના ઘરની તો વાત જ ન થાય. કેટલી જગ્યાએ અમે નાચ પાડી દઈએ છીએ, હાથ જોડીને રહેવા દો, તમે મહાપૂજા બીજા પાસે કરાવો, અમારાથી નહીં થાય તમારે ત્યાં મહાપૂજા. કેટલી સરસ પૂજાની તૈયારી મંદિરમાં હોય ને, એના કરતાં પણ ચડિયાતી વ્યવસ્થા, અને ઘરમાં, અને એ પાછી કિશનભાઈએ બધી જાતે કરેલી, આનંદ ના થાય? કેટલો રાજીપો મળે, ભગવાનને પણ પ્રગટ થવાનું મન થાય. મહાપૂજા કંઈ નાની વસ્તુ નથી, એમાં રૂપિયાની જરૂર નથી. તમે દક્ષિણા ઓછી આપશો ચાલશે, અમે એનાથી રાજી છીએ, પણ ભગવાન માટે જે કંઈ એની સામગ્રી જોઈએ, એ બધી જ સામગ્રી હાજર હોય તો એ સાચી મહાપૂજા છે. પછી બધામાં ચોખા, ભગવાનને કપડાં તો ચોખા, ચાલી જાય ચોખામાં બધું બરાબર, પછી ભગવાને સામે શું કરશે? આપણને ખાલી ચોખા આપી દેશે કે લઈ લો ચોખા તમે, બધામાં કરશે ને કિશનભાઈ? માટે ભગવાનની વાત આવે ત્યારે આપણે પાછા પડીએ છીએ, એ આપણા હૃદયમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ જ નથી. મંદિરમાં પ્રતિષ્ઠા થઈ ત્યારે ગુરુજીએ જાહેર સભામાં વાત કરી હતી કે ઘનશ્યામ મહારાજને રોજ તાજા ફૂલનો હાર જ પહેરાવવાનો. આ ટકોર ગુરુજીએ જાહેરમાં કરી હતી. ગુરુજીને ખબર છે કે અમેરિકામાં ફૂલના હાર માટે બહુ ડખો થાય છે, કારણ કે ફૂલના હાર અહીંયા મોંઘા પણ પડે છે, કારણ કે ઇન્ડિયાના રૂપિયાના કેલ્ક્યુલેશનમાં તમે જુઓ તો વાત સાચી જ છે. પણ આપણા પિયુડા મહારાજ આજે 5 વર્ષ પૂરા થવા આવશે, એક દિવસ ફૂલના હાર વગર રહ્યા નથી.
ભક્તોનો પ્રેમ, કારણ કે લાવવા ફૂલ અને ત્યાર પછી ફૂલનો હાર બનાવવો બેય મહેનતવાળું છે. અને હવે તો રેડીમેડનો જમાનો દાદા, ઇન્ડિયામાં તો ફૂલના હાર રેડીમેડ મળી જાય, પણ અહીંયા ટૂંકમાં ભક્તિનો મર્મ એ છે, પ્રેમ જ્યાં આવે ને ત્યાં માણસને ગમે એટલો પુરુષાર્થ કરવો પડે અઘરો ન પડે. દરેક હરિભક્તો પોતાના રસોડા તૈયાર કર્યા, શું આવ્યું, સામગ્રી ગામમાંથી લઈ આવ્યા, પોતાની રીતે પોતપોતાની રીતે બધી વ્યવસ્થા ચાલુ કરી દીધી, અને બધા હરિભક્તો શ્રીહરિની આજ્ઞા પ્રમાણે હેતથી એટલે કે હળી મળીને રહેતા હતા. હરિ કે વચન પર તા નહીં જાય, સબ મે હરે જન સો શ્રેષ્ઠ રહાય. હરિ કે વચન પર તા નહીં જાય, સબ મે હરિજન સો શ્રેષ્ઠ રહાય. પુર કે હરિજન શ્રી હરિ હિતા, પુર કે હરિજન શ્રી હરિ હિતા. થાલ કરાયે પરમ રસ પ્રીતા, થાલ કરાયે પરમ રસ પ્રીતા. ધ્યાનથી સાંભળજો, જેમને શ્રીહરિનું વચન પાળવાનું તાન રહેતું તે સર્વ હરિભક્તોમાં શ્રેષ્ઠ હરિભક્ત ગણાતા. ગોપાળાનંદ સ્વામીએ વાતોમાં કહ્યું કે કુંભાર માટી ખોદતો હોય, કોઈ પૂછે તું શું કરે છે, તો ઘડો બનાવું છું. માટીનો પિંડો કરે તો પણ ઘડો, માટી ખૂંદતો હોય તો પણ ઘડો, કાચો ઘડો ચકેડા ઉપર ચડાવ્યો હોય તો પણ ઘડો. ગોપાળાનંદ સ્વામી વાતોમાં એમ કહે કે માટીનો પિંડો હોય તો પણ ઘડો કહેવાય, ચક્ર ઉપર ચડાવ્યો હોય તો પણ ઘડો કહેવાય, કાઠો ચડાવવાનો બાકી હોય તો પણ ઘડો કહેવાય, કાચો નિભાડામાં મૂક્યો હોય તો પણ ઘડો કહેવાય, નિભાડામાં પાકી જાય તો પણ ઘડો કહેવાય. પણ નિભાડામાં પાકેલો ઘડો અને માટીનો પિંડો જે ઘડો છે એમાં તફાવત ખરો કે નહીં? શું તફાવત? આ કાચો ઘડો છે અને આ પાકો ઘડો છે. ઘડાનું જે કામ છે કે એમાં પાણી ભરો અને અંતરમાં શીતળતા ફેલાવે એવું ટાઢું પાણી થાય, એ પાણી ફક્ત ને ફક્ત પાકા ઘડાથી મળી શકે. કાચા ઘડામાં કોઈ પાણી ભરે તો શું થાય? સમજો છો ને તમે? જીવનમાં આટલું જ યાદ રાખો, મંદિરમાં આવવાથી આપણે ભક્ત કહેવાઈએ, ચાંદલો કે કંઠી પહેરવાથી ભક્ત કહેવાઈએ, ના નથી પાડતો, કથા સાંભળો છો ભક્ત કહેવાઈએ, પણ વિચારવાનું છે કે આપણે ભક્ત છીએ એટલે કે ઘડા જેવા છીએ, પણ કયો ઘડો? માટીના પિંડા જેવો કે પેલા ચકડા ઉપર ચડાવો છે એવો ઘડો, કે હજી કાંઠા વગરનો ઘડો, કે નિભાડામાં મૂકેલો ઘડો એના જેવા, કે પેલા ટકોરા ખાઈ ખાઈને ટન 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 બોલે એવો ઘડો? સમજાણો સવાલ? ભક્ત છીએ પણ પાક્કા ભક્ત છીએ કે નથી, આ વિચાર દરેક હરિભક્તે, દરેક સાધુએ કરવો જોઈએ. મહિમા પાક્કા ઘડાનો છે. શાસ્ત્રમાં જે મહિમા હરિભક્તોનો લખ્યો છે એ પાક્કા હરિભક્તોનો મહિમા છે, જે સાધુનો મહિમા લખ્યો છે એ પાક્કા સ્ત્રીધનના ત્યાગી સાધુ હોય એનો મહિમા છે, બની બેઠેલા હોય એનો મહિમા નથી. કેટલી સરસ વાતો છે ને. હરિ કે વચન પર તાન રહા, હરિ કે વચન પર તાન હી જાય, સબ મે હરે જન સો શ્રેષ્ઠ રહાય. ભગવાનની આજ્ઞા પાળવાનું જેને અધિક તાન છે એ દરેક હરિભક્તમાં શ્રેષ્ઠ હરિભક્ત છે. અને આજે આજ્ઞા પાળવામાં બધા ગાફલ, સાચી વાત કે ખોટી વાત? ડુમાણા ગામના હરિભક્તોએ શ્રીહરિને માટે પરમ પ્રેમથી થાળ કરાવ્યો હતો. વરણીએ પોતાના ડેરામાં વિવિધ પ્રકારનો સુંદર અને સરસ થાળ કર્યો.
જ્યારે થાળ તૈયાર થયો ત્યારે વરણી શ્રીહરિને બોલાવવા આવ્યા. મુકુંદાનંદ વરણીને આવેલા જોઈને શ્રીહરિ તરત જ ઉઠ્યા. તેમણે એક પીતાંબર પહેર્યું, બીજું ઓઢી લીધું અને જમવા ચાલ્યા. જે રેશમી વસ્ત્ર ઓઢ્યું હતું તેનો રંગ લાલ હતો, તેની સોનેરી કોર સુંદર જણાતી હતી. શ્રીહરિએ ચરણોમાં સોનેરી પાદુકા પહેરી હતી અને લટકતી ચટકતી ચિત્ત આકર્ષક ચાલથી ચાલતા હતા. શ્રીહરિએ રેશમી કોરવાળો લાલ રંગનો રૂમાલ ડાબા હાથમાં લીધો હતો. આપણા પીવડા મહારાજની મૂર્તિ તમે જુઓ, લટકતી ચટકતી ચિત્તને ચોરતી મહારાજની ચાલ દેખાય આવે કે નહીં? ક્યારેક ક્યારેક તેમ લાગે હમણાં મહારાજ ચટ ચટ ચાલતા નીચે ઉતરી જશે સિંહાસનમાંથી, એવું લાગે દાદા? હા, આવીને સોનેરી બાજોટ ઉપર બેઠા, સવારે સ્નાન પછી જેની પૂજા કરી હતી એવા ચરણકમળને ધોયા, વર્ણીય રૂમાલથી તેને લૂછ્યા, થાળમાં સાકરનો શીળો અને પૂરી બનાવ્યા હતા. વિવિધ પ્રકારના ભજીયા અને વડા પણ કર્યા હતા. ઘણી ચતુરાઈથી રીંગણાનું શાક બનાવ્યું હતું, તેનો સુગંધ ચોતરફ ફેલાઈ ગયો હતો. બધા જ ભોજનોને થાળમાં ભરીને લાવ્યા. શ્રીહરિ તે પ્રેમથી જમવા લાગ્યા. શ્રીહરિ નાના નાના કોળિયા લઈને જમતા હતા. નાના ગ્રાસ લેવત મન ગમતા, નેણા ભરી જોયા રે હરિ જમતા. આ કથામાંથી જમવું કેવી રીતે ને એ પણ શીખવા જેવું છે. આપણા લોયાધામ પરિવારના એક હરિભગત એવા છે દાદા, આ સત્ય ઘટના કહું. એકવાર જમવા બેઠા, રોટલી પીરસી અને અમે અંદર સંતો શાક લેવા ગયા. અમારે સંતોને તો હાથ ધોવાના હોય, રોટલી એઠામાં હોય, શાક ચોખ્ખામાં હોય, ઘણીવાર એવું હોય, એટલે હાથ ધોયા, પાછા કોરા કર્યા, શાક લીધું અને બહાર પીરસવા ગયા રોટલી પૂરી. એકદમ સાચી ઘટના કહું છું, ખાલી નામ નથી બોલતો અને કદાચ એ કથા સાંભળતા પણ હશે અત્યારે. હવે આટલું સ્પીડમાં ખાય, આયુર્વેદના ગ્રંથ ક્યારેક ક્યારેક હું વાંચું, મને ખૂબ ગમે. એમાં એવું લખ્યું, જમવામાં ઉતાવળ કરે ને એને જવામાં ધીરજ રાખવી પડશે. જાજો આનો વિસ્તાર નથી કરતો, ડાઇનિંગ ટેબલ ઉપર ઉતાવળ કરશે તો ડબ્લ્યુસી ઉપર એને વેઇટ કરવું પડશે. એક કોળિયાને 32 દાંત છે, 32 દાંતમાંથી અલગ અલગ રસ સરે છે. નીતિનભાઈ પંડ્યાજી આપણા મંદિરમાં શિબિર કરી હતી, સંતોની સ્પેશિયલ શિબિર ગુરુજીની હાજરીમાં. સાઉથ ઇન્ડિયાના ડૉક્ટર રવિન્દ્રન દાદા કેવા સારા ડૉક્ટર હતા, દાદાને દોડતા કરી દીધા એ ડૉક્ટરે, બહુ સારા ડૉક્ટર હતા ડૉક્ટર રવિન્દ્રન. બે ડૉક્ટર, ડૉક્ટર રવિન્દ્રન સાઉથ ઇન્ડિયાથી આવ્યા હતા, નીતિનભાઈ પંડ્યા ટેક્સાસથી આવ્યા હતા. મંદિરમાં 2 દિવસ બધા સંતોની શિબિર હતી. નીતિનભાઈ પંડ્યાજીનો વધારેમાં વધારે ભાર 2 ઉપર હતો, 1 ખાવામાં, આશીત વખત હતા હાજર, ખાવામાં. તમે શાંતિથી જમો, ચાવીને જવો, 32 વખત કોળિયાને 32 દાંતના રસ મિક્સ થાય પછી જવા દો અંદર. એ અન્ન એ તમારી શરીરમાં કોઈ પણ પ્રકારની વિકૃતિ કે રોગ નહીં કરે. હવે આટલી ઉતાવળથી જમી જાય, શાક આવે ત્યાં સુધીમાં રોટલી પૂરી, ભાત આવે ત્યાં સુધીમાં શાક પૂરું, પછી ક્યારેક તો એનો પ્રતાપ દેખાય કે ના દેખાય? નાના નાના કોળિયા લઈને જમતા હતા. કેટલાક હરિભક્તો પાસે બેઠા હતા. શ્રીહરિવર જ્યારે જમતા ત્યારે હાથને કે હોઠને બહુ એઠા થવા દેતા નહીં. ઘણાના હાથ રગેડા ઉતરતા હોય ને હોઠ ઉપર આમ ચારે બાજુ જાણે કે પેલું કૂતરું ખાવા બેઠું હોય ને, ડોબાને ખાંડ નાખો ને કેમ ખાતું હોય એવું લાગે. શ્રીહરિ 8-10 કોળિયા ભોજન જમીને પાણી પીતા, એટલે વચ્ચે વચ્ચે વારે વારે જળ પાન કરત હે. ઘાટીલા રૂપેરી ઉજળા શ્રેષ્ઠ ભાતવાળા અબખોરાથી વારે વારે જળપાન કરતા.
હમણાં અઠવાડિયા પહેલાં એક નવા સત્સંગી ભક્ત મંદિરમાં આવ્યા, કથા રોજ સાંભળે છે, અત્યારે પણ સાંભળતા હશે. એમના બે દીકરા હતા. એમણે એક ફરિયાદ કરી કે સ્વામી, મારા દીકરાને કંઈક સમજાવો. દીકરાને નખ ખાવાની આદત, દરરોજ નખ ખાઈ જાય, પોતાના હાથના નખ ખાઈ જાય, ચાવીને પેટમાં ઉતારી જાય. બોલો, મમ્મી પપ્પા થાકી ગયા છે. પછી અમારા સંતોએ વાત કરી, આ તો એક બહુ મોટો રોગ છે અત્યારે. હમણાં ઇન્ડિયામાં વડોદરામાં નખ અને વાળ ખાવાની કોઈક વ્યક્તિને આવી ટેવ, પેટમાં જબરજસ્ત દુખાવો, ઓપરેશન કર્યું, પેટમાંથી આટલો મોટો જથ્થો નખનો અને વાળનો કાઢ્યો. બોલો, અને એ વિડીયો છે, અને વિડીયો દ્વારા બધાને મેસેજ આપો કે તમારા ઘરમાં કોઈ આવું કરતા હોય તો સાવધાન રહેજો, બધું કરેલા કર્મનું ફળ જ છે. આજે નખ પેટમાં જશે કંઈ વાંધો નહીં કરે, પણ આ આદત જો દરરોજ પડી ગઈ તો લાંબા સમયે ભયંકર નુકસાન કરશે. એટલા માટે આ નાની વાત રોજ યાદ રાખો. જીવનમાં કરી કરીને બે કામ કરવાના છે. એક, આપણામાં પડેલી કુટેવ એને કાઢવાની છે, અને બીજું કામ, સારી સુટેવ કોઈ પણ રીતે મહેનત કરીને જીવનમાં લાવવાની છે. ખરાબ ટેવ દુઃખનું કારણ છે, ઉપાધિનું કારણ છે, મૂંઝવણનું કારણ છે, પ્રશ્નનું કારણ છે. સારી ટેવ સુખનું કારણ છે, શાંતિનું કારણ છે, મોક્ષનું કારણ છે, બધાનું કારણ એ છે. વાત સાચી કે ખોટી? બોલો, આવી ટેવ નખ ખાઈ જવાના. બહુ વર્ષો પહેલાની એક ભગત હતા, જમરૂખને ગરમ દૂધ પીવે. બોલો, લો, કાચા જમરૂખ અને જોડે ગરમ દૂધ પીવાનું. હવારે ઉલટીઓ ઉપર ઉલટીઓ એટલી બધી થાય. પછી એકવાર તો ગુરુજી એવા ઠપકાર્યા બરાબરના, કારણ કે સવારે જે થાય છે એ કેનું પરિણામ છે? ગઈકાલ રાતે જે ખાધું એનું જ પરિણામ છે. થોડી વાર તમને ગમે, મજા આવે, તમને ફાવે છે, પણ ગમે એમ ન જીવાય, ફાવે એમ ન જીવાય, મરી જશું. વાસ્તવિકતામાં જીવવું જોઈએ ને. વી શુડ હેવ પ્રેક્ટિકલ લાઈફ. સાચી વાત કે ખોટી વાત? મને ભાવે છે. એટલે ભાઈ, ભાવે છે એટલે તો ઉલટી થાય છે, અને તમે એકલા હેરાન થાય, બીજા હાથ જણા હેરાન થાય દરરોજ. રૂપાનો ઉજળો લોટો મહારાજ જમે છે. કેવી સરસ વ્યવસ્થા છે! ઘાટીલા રૂપેરી ઉજળા શ્રેષ્ઠ ભાતવાળા અબખોરાથી વારે વારે જળપાન કરતા. રૂપાનો ઉજળો લોટો હતો તેને વરણી જળથી ભરી રાખતા, તેના ઉપર પાણી પીવાનો અબખોરો રાખતા, અને તેના ઉપર ગરણું ઢાંકીને રાખતા. લોટાને અધ્ધર રાખવા રૂપાની ઘોડી પણ સાથે રાખતા. ચળકતો આશ્ચર્યકારી જળ ભરેલો લોટો તેના ઉપર રાખતા. સુખધામ શ્યામ સુંદર શ્રીહરિને જમતા જમતા જળ પીવાની ઈચ્છા થાય ત્યારે ડાબા હાથથી સ્નાન કરતા. શ્રીહરિ જમતા હોય ત્યારે મુકુંદાનંદ વર્ણી ચતુરાઈપૂર્વક રૂમાલથી માખોને ઉડાડતા. આ પણ એક સેવા છે. ધીરે ધીરે રૂમાલને હલાવતા, શ્રીહરિની રૂચિનો ખ્યાલ રાખતા. જો એક એક શબ્દ સમજવા જેવા છે. સેવા કરનારા દરેક ભક્તો આ બધા શબ્દ કામના છે. શ્રીહરિની રૂચિનો ખ્યાલ રાખતા. સેવા કરનારા 99.99% લોકો આ ભૂલી જાય છે. સામેવાળાની રૂચિ નથી ધ્યાન રાખતા, બધા પોતાની રૂચિમાં રહીને સેવા કરે છે. પોતાની રૂચિમાં રહીને કરેલી સેવા ખોટી. કેવી? સામેવાળાની રૂચિ જોઈને કરેલી સેવા એ જ સાચી. જળપાન કરીને ભગવાન શ્રીહરિ પેટ ઉપર હાથ ફેરવતા, એક બે ઓળખાર ખાતા, ભોજન જમતા, ભોજનના વખાણ પણ કરતા. આવો શ્રીહરિનો કાયમ સ્વભાવ હતો. ભોજન જમ્યા પછી શ્રીહરિ ભાત અને દહીંમાં સાકર નાખીને જમતા. જ્યારે દહીંમાં સાકર નાખતા ત્યારે અંગૂઠા પાસેની તર્જની આંગળીથી સાકર દહીંમાં મેળવીને પછી ચાખતા. પછી દહીં ગળ્યું કે ખાટું જેવું હોય તેવું બોલતા. ઉપરની તર સાથેનું દહીં પ્રેમથી જમતા, પણ ખાટું દહીં હોય તો ખાતા નહીં.
કેવી નાની વાત પણ સમજવા જેવી છે ને. ખાટું બડબા જેવું દહીં ખાઈ જાય અને પછી બીમાર પડે તો વાક કોનો દાદા? પછી સ્વામીને ફોન કરે કે સ્વામી મહારાજને પ્રાર્થના કરો, બહુ પેટ ગડબડ થઈ ગયું છે. પેટ શું, તો આખે આખો ગડબડ થઈ જઈશ. આમાં ઠાકોરજીને પ્રાર્થના કરવાની જરૂર નથી, જીવનમાં અવળી ઘેડ છે ને સવળી કરવાની જરૂર છે. પાંચ વસ્તુ યાદ રાખો, લખવા જેવી છે બધાએ, કોઈ પણ બાબતમાં. ક્યાં ખાના, કબ ખાના, કેસે ખાના, કહાં ખાના ઓર કિતના ખાના. ગમે તે વાતમાં, પીવાની વાત હોય, બોલવાની વાત હોય, ક્યાં બોલના, કેસે બોલના, કહાં બોલના, કબ બોલના, કિતના બોલના છે કે નહીં. ખાવાની વાત હોય, ક્યાં ખાના. તમને ખબર છે અમુક વસ્તુ ખાવાની છે ને અમુક વસ્તુ નથી ખાવાની. કબ ખાના, કેટલો મોટો વિવેક આપણા શાસ્ત્રોમાં બતાવ્યો. કેળું સવારે ખાવ ને તો અમૃત જેવા ગુણ છે કેળાના. સવારે ખાલી બે કેળા તમે ખાઓ, ભયંકર રોગ ટાળી નાખે આટલી તાકાત કેળામાં છે. એ જ કેળું બપોરે તમે જમો તો મધ્યમ બની જાય. એ જ કેળું જો રાત્રે સૂતા પહેલાં ખાવાની આદત હોય તો ભયંકર રોગ કરનારું બની જાય. કબ ખાના જોયું. આયુર્વેદ પ્રમાણે ખાટી વસ્તુ સવારે ખાઓ તો વાંધો નથી, બપોરે ખાઓ તો મધ્યમ છે, અને રાત્રે ખાઓ તો ઝેર જેવી છે. ક્યારેક આયુર્વેદના સારા સૂત્રો છે ને લાવીશ. હવે અમેરિકામાં તો મેંદો ખાવાનો, પીઝા બનાવે અને પછી રાત્રે બરાબર ખાય અને પછી પેટ કેવા થાય. ખરેખર આ અત્યારે ના દેખાય દાદા, યુવાન હોય ને ત્યારે ન દેખાય, આ ઉંમર થાય ને ત્યારે બધું દેખાશે. ક્યાં ખાના, કબ ખાના, કેસે ખાના. જાણે કોઈક પાછળ પડ્યો હોય, કૂતરો પાછળ પડ્યો એમ રોટલી ફટફટ ખાઈ જાય, કેસે ખાના. શાંતિથી જમો, ચાવીને જમો, ભગવાનને સંભાળીને જમો, માનસી પૂજા કરીને જમો, કેસે ખાના છે કે નહીં. કહાં ખાના, હવે સ્વામી એ મંદિરમાં સીધો પ્રસાદ આપ્યો હોય ને સીધે સીધો છોકરાને જે મોઢામાં નાખવા મળે, અડધો નીચે વેરાતો હોય ને સ્વામી જોડે વાત કરતા હોય ને સ્વામીના પાછા પગે અડે, સ્વામી થેન્ક યુ, હા અલ્યા ભાઈ તું રહેવા દે, અમે બંધ કરી દીધો પ્રસાદ આપવાનો મંદિરમાં. અમને થયું કે આ લોકો તો નહીં સમજે, હવે આપણે સમજીએ. હવે અહીંયા કેક જમાડીએ, આ સ્ટેટ ઠાકોરજીનું અમે સોળે થઈએ સાત વખત, અમારા સંતોએ ટકોર કરી સ્વામી આપણે આટલું બધું સોળે થઈએ, આ બધા કેક ખાય તો ખરા પણ અહીંયા કેટલું ઢોળી નાખે છે, અને પોતું મારને ઉતાવળથી બિચારા આરતી હોય ને આટલા બધા માણસો વચ્ચે કેટલું એ લોકો ધ્યાન રાખે, એ ફટફટ પોતું મને હવાર નીકળે ત્યારે બે કેકના ટુકડા ત્યાં પડાવે પ્રસાદી પાછી. એટલે મેં સંતોએ ખાનગીમાં નિર્ણય કરી નાખ્યો કે હવે આપણે કેક કાપવાની બરાબર છે, પણ ખાવાની બરાબર નથી. કેમ કે કહાં ખાના, મંદિર મહારાજ સામે છે, આટલા બધા સંતો ભક્તો હોય, અમને પણ પ્રેમ ઉભરાય કે તમને મોઢામાં આપીને જમાડીએ, પણ અમુક મર્યાદા અમને પણ નડે. કેમ કે આ સ્ટેટ ઠાકોરજીનું છે, અહીંયા સંતો પૂજા કરે છે સોળે હોય, એટલે મર્યાદા તો રાખવી પડે ને. કહાં ખાના બરાબર કે નહીં, અને કિતના ખાના, આની બહુ વ્યાખ્યા જાજી કરતો. ઘણા તો પટારો ભરતા હોય ને એમ ખાવા બેસે, પેટ છે ભૂલી જાય ખાવા બેસે ત્યારે. પાંચ વસ્તુ દરેક બાબતમાં જે વિચારતા શીખી જાય ને, ક્યાં ખાના, કબ ખાના, કેસે ખાના, કહાં ખાના ઓર કિતના ખાના. બોલવાનું હોય, ક્યાં બોલના, કબ બોલના, કેસે બોલના, કહાં બોલના ઓર કિતના બોલના. પીવાનું હોય તો પણ, ચાલવાનું હોય તો પણ, આ પાંચ વસ્તુ શીખી જાઓ ને ઘણું બધું શીખી ગયા. મહારાજ દહીંમાં ખાંડ નાખતા, તર્જની આંગળી એટલે આ અંગૂઠા પાસેની, એનાથી દહીં હલાવતા, સાકર મિક્સ થઈ જાય, પછી આંગળીથી ચાટતા. દહીં મોળું હોય, મીઠું હોય તો જમતા, અને ખાટું લાગે તો
પ્રસાદીનો કરીને મૂકી દેતા. એવી શ્રીહરિની કાયમની રીત હતી. કોઈ ભક્ત માખણ અને સાકર લાવે તો શ્રીહરિ તેને પ્રેમથી જમતા, પણ કોઈ ખાવાની સરસ વસ્તુને કોઈને કોઈની પાસે જાણીને મગાવતા નહીં, આવો શ્રીહરિનો સહજ સ્વભાવ હતો. સામેથી લાવે તો સ્વીકારતા, બાકી સહજ રીતે કોઈ પાસે મગાવતા નહીં. જ્યારે અણઇચ્છાએ કોઈ વસ્તુ આવે અને લાવનારો જો સારો હરિભક્ત હોય ત્યારે તે શ્રીહરિ પ્રેમથી જમતા. જો લાવનારો હરિભક્ત ન હોય તો શ્રીહરિ જમતા નહીં. બધા દરબારોએ વિરમગામથી પાક્કા કેળા મગાવ્યા હતા, કેટલીક ધોળી શેરડી મગાવી હતી, શ્રીહરિની આગળ લાવીને ધરાવી, બરફીને પેંડા પણ ઘણા લાવ્યા હતા. તે બધું ત્યારે શ્રીહરિની આગળ ધરાવ્યું. તે દિવસ થોડું થોડું જમ્યા અને જે પ્રસાદી રૂપ મેવા વધ્યા તે જેના હતા તે તેણે લઈ લીધા, અને શ્રીહરિ જે થાળ જમ્યા તેની બધી પ્રસાદી દરબારોને આપી, તરત જ હાથ અને મુખ ધોયા અને મુખવાસ ગ્રહણ કર્યો. પછી હરિભક્તો પલંગ લાવ્યા, તેના ઉપર ગાદી તકિયા બિછાવી દીધા. શ્રીહરિ તેના ઉપર બેઠા. મહાન આનંદ ઉત્સવ છવાઈ ગયો. તે સમયે ગામના બધા હરિભક્તોએ શ્રીહરિને ગામમાં પધારવા માટે પ્રાર્થના કરી, ત્યારે શ્રીહરિએ કહ્યું, અમે સાંજે આવશું. પછી ચાર ઘડી સુધી પોઢી રહ્યા. તેટલો સમય બધા હરિભક્તો સુખ શાંતિથી રોકાઈ રહ્યા. પછી ધર્મકુમાર શ્રીહરિ મુખથી મંદ મંદ હસતા ઉઠ્યા. વિરણવાળાના સુગંધથી સુગંધિત કરેલું સુખકારી ઠંડા જળની જળજારી ભરીને વરણી લાવ્યા. તેનો ચારે તરફ અતિ સુગંધ ફેલાઈ ગયો. ત્યારે શ્રીહરિ લઘુશંકા કરવા ગયા હતા. પાછા આવ્યા ત્યારે તેમણે બંને હાથ અને મુખ ધોયા, રૂમાલથી લૂછ્યા, પછી રૂચિ પ્રમાણે જળપાન કર્યું, અને તે વખતે પલંગ ઉપર બેઠા આસપાસના જેટલા ગામ હતા દરેક ગામના હરિભક્તો આવ્યા. જ્યારે સંધ્યા સમય થયો ત્યારે ગામના હરિભક્તો બોલાવવા આવ્યા. શ્રીહરિએ ગામમાં જવાની તૈયારી કરી. ત્યારે દરબાર એક સારો મોટો સુખપાલ લાવ્યા. એભલ ખાચર અને જીવા ખાચર એ બંને સાથે મળીને ત્યાં ડુમાણા ગામ આવ્યા. ઝરિયાની શણગારોથી સુખપાલને દીપાવ્યો. સુખપાલની કમાનોમાં સારા મોતી લટકી રહ્યા હતા. દરબારો જ્યારે બહુ વિનંતી કરી ત્યારે શ્રીહરિ તે સુખપાલમાં બેઠા. દરબાર એભલ ખાચરે અને જીવા ખાચરે સોનાની દાંડીવાળા અને મોતી ભરેલા ચામર હાથમાં લીધા. માચા ખાચરે શ્રીહરિના મસ્તક ઉપર છત્ર ધાર્યું. એક સામટા 10-12 છડીદાર આવ્યા. તેઓ મુખથી જય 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 જયનો ઉચ્ચાર કરવા લાગ્યા. વિવિધ પ્રકારના વાજિંત્ર વાગતા હતા. તેનો ધ્વનિ બધા આકાશમાં વ્યાપી ગયો. શ્રીહરિ આવી શોભા સંપન્ન રીતે ગામમાં પધાર્યા. ગામ લોકો ઘણા પ્રેમથી બજારમાં ઊભા હતા. તેઓ શ્રીહરિના ચરણોમાં શ્રીફળ ધરીને પગે લાગતા હતા, મનમાં ઘણા જ હરખાતા હતા. ગામની સ્ત્રીઓ મોતીના થાળ ભરી ભરીને આવી હતી. તેઓ શુદ્ધ પ્રેમભાવપૂર્ણ રસાળ હૃદયથી શ્રીહરિને વધાવતી હતી. બધા હરિભક્તોએ શ્રીહરિને પોતાને ઘેર પધરાવ્યા. સુખધામ શ્રી ઘનશ્યામ પૂર્ણ પુરુષોત્તમને અતિશય પ્રેમથી પૂજ્યા. બધા હરિભક્તોએ સાકરના મોટા થાળ ભરી ભરીને શ્રીહરિને ધર્યા. કેસરયુક્ત ચંદન ચર્ચીને ફૂલના હાર પણ પહેરાવ્યા. શ્રીહરિને પલંગ ઉપર પધરાવીને કપૂરની આરતી ઉતારી, પછી જેને જેવી ભાવના હોય તે પ્રમાણે વિવિધ પ્રકારની ભેટ અર્પણ કરતા હતા. આવી રીતે ડુમાણા ગામના હરિભક્તોએ ભગવાન શ્રીહરિના દર્શન કર્યા, પૂજા કરી અને ખૂબ અંતરમાં મહારાજની મૂર્તિનું સુખ લીધું. આ શાસ્ત્રો આપણે રોજ વાંચીએ છીએ. ખૂબ સારા કોઈ સંતની આ વાત મને એટલી બધી ગમે. શસ્ત્ર અને શાસ્ત્ર આ બંનેમાં એક વસ્તુ સમજવા જેવી છે. શસ્ત્ર ડોકા કાપવાનું કામ કરે છે. ભગવાન અસુરને મારવા માટે શસ્ત્ર ઉપાડે છે, માથા કાપી નાખે છે, અને સંત અસુરને તારવા માટે શાસ્ત્ર ઉપાડે છે. શસ્ત્ર ડોકા કાપવાનું કામ કરે, શાસ્ત્ર ડોકા બદલવાનું કામ કરે. આ શાસ્ત્ર જો જીવનમાં આવી જાય, સમજાઈ જાય,
સમજીને જીવનમાં ઉતારી દે તો અસુર જેવા હોઈને એ સુર જેવા બની જાય, દાનવ જેવા હોઈને એ દેવ જેવા બની જાય. આજે આ કથા સાંભળનારા કેટલા હરિભક્તો પર્સનલી જાણું, નામથી જાણું, એક પણ વાર લોયાધામ મંદિરમાં નહોતા આવ્યા, વાયા વાયા સમાચાર મળ્યા, કથા વાર્તા સરસ આવે છે સાંભળતા થયા, કેટલા વ્યસનો હતા, ભગવાન સ્વામિનારાયણની ઉપાસના પણ ઘરમાં નહોતી, એવા પરિવારો પણ હતા, ગમે તે દેવને ગમે તે દેવી દેવતાઓને માનનારા હતા, પરંતુ આ કથા વાર્તા સાંભળી આજ્ઞા દ્રઢ થઈ, ઉપાસના દ્રઢ થઈ, એટલું જ નહીં એના નામ આપુને તમે બધા સ્વીકારો એવા એકાંતિક ભગવાનના ભક્ત બની ગયા. પ્રતાપ કોનો? કોનો પ્રતાપ? શાસ્ત્રનો. આધારાનંદ સ્વામીએ આ ગ્રંથ ઓરિજિનલ હસ્તપ્રત જો આ ગ્રંથની મૂકવામાં આવે ને તો આપણી હાઈટ કરતાં ઊંચો ગ્રંથ છે. 13 વર્ષ સુધી સ્વામીએ એક જગ્યાએ બેસીને આ ગ્રંથ લખ્યો. ગિનીઝ રેકોર્ડ કરવા માટે નહોતો લખ્યો, પોતાનું નામ થાય એટલા માટે નહોતો લખ્યો, પોતાને એક દિવ્ય સુખ મળ્યું હતું, એની અનુભૂતિ સ્વામી આ ગ્રંથમાં ઉતારી રહ્યા હતા. 200 વર્ષ સુધી તો આ ગ્રંથ સુષુપ્ત અવસ્થામાં હતો. આ ગ્રંથમાં ઐશ્વર્ય ભગવાન સ્વામિનારાયણનું છે, આ ગ્રંથમાં તપ સદગુરુ આધારાનંદ સ્વામીનો છે, આ ગ્રંથમાં આશીર્વાદ ગુરુદેવ મુક્તાનંદ સ્વામીના છે, આ ગ્રંથને શ્રોતા મળ્યા છે દાદા ખાચર જેવા ઉત્તમ કોટીના, એવો આ ગ્રંથ છે. ભગવાનને સંભાળીને પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞાથી આપણે એને વાંચીએ છીએ ને, હું પણ શ્રોતા જ છું, આના વક્તા તો મુક્તાનંદ સ્વામી જ છે, આપણે બધા પ્રેમથી આ ગ્રંથ સાંભળીએ છીએ ને. આ શાસ્ત્રનું કામ છે. કયું કામ છે? આપણા સ્વભાવ બદલી જાય, આપણી વાણી બદલી જાય, આપણો વ્યવહાર બદલી જાય, અસુર જેવા આપણા જીવન સુર જેવા બની જાય, દાનવ જેવા માણસના સ્વભાવ ક્રૂર હિંસક ક્રોધી દેવ જેવા ડાયા બની જાય, સુંવાળા બની જાય. કિશનભાઈએ મને એક એમના ઘરની એક બે વખત વાત પહેલાં કરેલી, સાચી વાત ને કિશનભાઈ? એવા કેટલા પરિવારો છે. માટે ભક્તો, શસ્ત્ર કરતાં પણ શાસ્ત્રનો મહિમા એટલો મોટો છે. આપણે રોજ સાંભળીએ છીએ આ કથા વાર્તા પૂજ્યપાદ ગુરુજીની, અમને સંતોને એટલી બધી ટકોર હોય છે, ઘડતર ગુરુજીએ કર્યું છે. આ જે કંઈ અમારી પાસે સારું છે ને એ ગુરુજીની કૃપાનું ફળ છે કે આપણે જે કોઈ વાત કરીએ એ શાસ્ત્રને સાથે રાખીને કરીએ, આપણા ખિસ્સામાંથી કશું જ ન કાઢીએ, જે આમાં છે ગુરુજી કહે છે ને અમે તો દલાલ છીએ, ગુરુજીનો શબ્દ, આ બાજુથી માલ લેવાનો આ બાજુ પહોંચાડવાનો. મને ખબર છે તમે ઘરે બેસીને કંઈ આ ગ્રંથ વાંચી શકો એમ છો નહીં, અને તમે વાંચો તો આમાં કંઈ તમને જાજા ઊંડા ઉતરી શકો એવું છે નહીં. એટલે અમે આ ગ્રંથને વાંચી વિચારી તૈયાર કરી, પેલું કહેવાય ને કે શેરડી વાવવાની, પાણી નાખવાનું, રાહ જોવાની, ઉજાગરા કરવાના, શેરડીના સાઠા તૈયાર કરવાના, અને સિસોડામાં નાખીને રસ ગ્લાસમાં ભરી રાખવાનો, એટલે તમારે હવારે 8 વાગે સાંજે તૈયાર રહેવાનું. શું કરવા માટે? શેરડીનો રસ તૈયાર મળશે. કેટલું ઈઝી કરી દીધું દાદા, હવે તૈયાર શેરડીનો રસ મળે તોય કોઈ પીવે નહીં તો કોના ભાગ ફૂટલા? આટલી મોટી કૃપા આપણા બધા ઉપર છે. અમારા માટે પણ આ ગ્રંથ જેને લખ્યો કેટલી મહેનત સ્વામીની છે. અમે તો આ તૈયાર જ કહેવાય ને આમ જુઓ તો. લખ્યા પછી આ ગ્રંથ છાપવો આજે આપણે હૃદયથી સ્વીકારવું જોઈએ. આટલો મોટો ગ્રંથ એનું પ્રૂફિંગ કરવું, એને તૈયાર કરવો, કેટલી મોટી મહેનત છે એમાં. કુંડળ નિવાસી જ્ઞાનજીવન સ્વામી અને ગાંધીનગર નિવાસી જ્ઞાન પ્રકાશ સ્વામી સંપ્રદાયના એક એવા વિદ્વાન સંત છે જેમણે આ સંપ્રદાયને એટલી મોટી ભેટ આપી છે. કદાચ અત્યારના સમયમાં, સાંપ્રત સમયમાં ગાંધીનગરવાળા જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી એમણે નૂતન ગ્રંથોના પ્રકાશનમાં જેટલો ભોગ આપ્યો છે, પોતાની જિંદગી ખર્ચી નાખી છે, આખો મૂળ સંપ્રદાય સ્વીકારે છે કે આ એક સાધુની મહેનત
આ એક સાધુની વિદવત્તા જિંદગીના 80 વર્ષ જેટલો સમય માત્ર ને માત્ર શાસ્ત્રો માટે કાઢ્યો, એ પણ મૂળ ગ્રંથો માટે કાઢ્યો. એનું સંશોધન, એનું પ્રૂફિંગ, એને તૈયાર કરવા આ ગ્રંથમાં પણ પાયામાં સૌથી વધારેમાં વધારે પૂજ્ય સ્વામીની મહેનત છે. એમનામાં કામ નથી થતું. આ શેરડીનો સાઠો તૈયાર કરવા જેવું જ છે, એમાં તો 6 મહિનામાં થઈ જાય. આ એના કરતા અઘરું કામ છે. એટલે આ શેરડીનો રસ ગ્લાસમાં ભરેલો તૈયાર હોય છે, આપણે એને પીને આનંદ કરીએ તો પણ ઘણો છે. માટે આ શાસ્ત્રમાં એવી સરસ બધી વાતો આપણા રોજિંદા જીવનમાં ડગલે ને પગલે સ્પર્શેવી આવે છે, એનું ધ્યાન રાખી આપણે થોડો સુધારો કરતા થઈએ તો પણ ઘણું છે. શ્રીજી મહારાજ આવી રીતે ડુમાણા ગામમાં પધાર્યા છે, સરસ મહારાજે ચરિત્રો કર્યા છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના સપ્તમ પુરમાં શ્રીહરિ ડુમાણા ગામમાં થાળ જમ્યા અને સંધ્યા સમયે પધરામણીએ ફર્યા એ નામે 32મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠ.